માઇક્રોસોફ્ટ એક્સેલમાં મિત્રો આજે આપણે એટેન્ડન્સ શીટ એટલે કે હાજરી પત્રક કઈ રીતે બનાવવું તેના વિશે આ વિડીયોમાં શીખીશું. નમસ્કાર મિત્રો, શિવસાગર ગાઈડ ચેનલમાં આપ સૌનું ફરી હાર્દિક સ્વાગત કરું છું. અહીંયા આપ સ્ક્રીન પર જુઓ છો એક ડેટાબેઝ ટાઈપ કરે છે. એમ્પ્લોય આઈડી, નેમ, ડેઝિગ્નેશન, ડેટ અહીં 1 થી 31 તારીખ અહીં બતાવેલ છે. અહીં 1 થી 31 તારીખમાં નીચે ડેઝ પણ કયો વાર આવે છે તે પણ અહીં ટાઈપ કરેલ છે. ત્યારબાદ અહીં દરેક તારીખની અંદર જો એમ્પ્લોય હાજર હોય તો પી, અધરવાઇઝ એબ્સન્સ હોય તો એ રીતે ડેટા ટાઈપ કરવાનો છે. અહીં એક ડેટાબેઝ ટાઈપ કરેલ છે. પ્રેઝન્સ હોય તો પી, એબ્સન્સ હોય તો એ ટાઈપ કરેલ છે. ત્યારબાદ અહીં 31 દિવસ ટાઈપ કરી, ત્યારબાદ બેઝિક સેલેરી, ત્યારબાદ પ્રેઝન્ટ દિવસ, એબ્સન્સ દિવસ, ઇન્કમ પર ડે, ટોટલ ડેઝ, 5% પીએફ, હાઉસ રેન્ટ, ટોટલ સેલેરી અને ટોટલ પે સેલેરી. આ રીતે એટેન્ડન્સ શીટ બનાવી હોય તો કઈ રીતે બનાવી તેના વિશે આપણે આગળ જોઈએ. અહીં આપ સ્ક્રીન પર જુઓ છો મિત્રો, અહીં જે સ્ટેટમેન્ટ છે તે એટેન્ડન્સ શીટ ટાઈપ કરે છે. હવે અહીં મિત્રો ફોર્મ્યુલા પ્રેઝન્સનો કઈ રીતે કરો તો અહીં પ્રેઝન્સનો ફોર્મ્યુલા મિત્રો થશે કાઉન્ટ ઇફ ફોર્મ્યુલાની મદદથી આપણે પ્રેઝન્સ ડેઝ કેટલા છે તે ફાઇન્ડ આઉટ કરી શકીએ છીએ. અહીં કાઉન્ટ ઇફ કરી બ્રેકેટ ઓપન કરવાનો છે. હવે તારીખ પહેલી તારીખથી અહીં ફર્સ્ટ તારીખથી અહીં કાઉન્ટિંગ કરવાનું છે. અહીં ફર્સ્ટ તારીખ જે છે F કોલમમાં આપેલ છે F4, સેલ એડ્રેસ જોઈએ તો F4, તો અહીં F4 ટાઈપ કરવાનું છે. ત્યારબાદ કોલન 31 તારીખ ક્યાં આપેલ છે તો અહીં AJ4, ત્યારબાદ કોમા, ઇન્વર્ટેડ કોમામાં P, બ્રેકેટ ક્લોઝ, એન્ટર આપશું એટલે મિત્રો અહીં પ્રેઝન્ટ ડેઝ કેટલા છે તે કાઉન્ટ થઈ ગયું. માઉસથી ડ્રેગ કરશું એટલે પ્રેઝન્ટ ડેઝ આવી ગયા. હવે એ જ રીતે એબ્સન્સ ડેઝ ફાઉન્ડ આઉટ કરી શકીએ. કાઉન્ટિંગ ફોર્મ્યુલાનો ઉપયોગ થશે. ફરી અહીં F4 કોલન AJ4 કોમા, ઇન્વર્ટેડ કોમામાં A ફોર એબ્સન્સ, બ્રેકેટ ક્લોઝ, એન્ટર. ક્લિક કરી કોર્નર પર પ્લસની સાઇન આવશે એટલે અહીં કેટલા દિવસ એબ્સન્સ છે એમ્પ્લોય તે અહીં કાઉન્ટ થઈ જશે. હવે ઇન્કમ પર ડે માટે અહીં ઇઝ ઇક્વલ ટુ કરવાનું રહેશે. અહીં બેઝિક સેલેરી જે આવેલ છે તે અહીં 21,000 તેના પર ક્લિક કરી ડિવાઇડેડ બાય 31 એન્ટર આપશું એટલે ઇન્કમ પર ડે અહીં આવી જશે. હવે મિત્રો અહીં ટોટલ ડેઝ એટલે અહીં કેટલા દિવસ થયા તો અહીં ઇઝ ઇક્વલ ટુ કરી 31 માઇનસ અહીં એબ્સન્સ ડેઝ બાદ કરીશું ટોટલ ડેઝમાંથી. અહીં 31 દિવસમાંથી જે એબ્સન્સ ડેઝ છે તે બાદ કરી અહીં 29 દિવસ પ્રેઝન્સ છે અહીં ડ્રેગ કરશું એટલે આવી જશે. હવે 5% પીએફ કાઉન્ટ કરવાનું છે તો ઇઝ ઇક્વલ ટુ કરી બેઝિક સેલેરી ઉપર ક્લિક કરી *5% એન્ટર. કોર્નર પર પ્લસની સાઇન આવશે, ડ્રેગ કરશું એટલે અહીં પીએફ આવી ગયું. હવે હાઉસ રેન્ટ કેટલું તો અહીં હાઉસ રેન્ટ મિત્રો જો 15,000 કે 15,000થી વધારે હોય તો 2,000 હાઉસ રેન્ટ, અધરવાઇઝ 1,500 હાઉસ રેન્ટ અહીં કાઉન્ટ કરવાનું છે. તો અહીં ઇઝ ઇક્વલ ટુ ઇફ બ્રેકેટ ઓપન, અહીં જે અહીં બેઝિક સેલેરી આપેલ છે તેના પર ક્લિક કરી ગ્રેટર દેન ઇઝ ઇક્વલ ટુ જો 15,000 સેલેરી હોય કે 15,000થી વધારે હોય તો 2,000, અધરવાઇઝ 1,500 હાઉસ રેન્ટ ગણવાનું રહેશે. બ્રેકેટ ક્લોઝ, કોર્નર પર અહીં પ્લસની સાઇન આવશે, માઉસથી ડ્રેગ કરશો એટલે અહીં મિત્રો હાઉસ રેન્ટ આવી ગયું. હવે ટોટલ સેલેરી કેટલી તો ટોટલ સેલેરી માટે ઇઝ ઇક્વલ ટુ કમેન્ટ કરવાનું રહેશે. અહીં 677 રૂપિયા ઇન્કમ પર ડે તેના પર ક્લિક કરી ઇન્ટુ સ્ટાર ટોટલ કેટલા ડેઝ તેના પર ક્લિક કરવાનું છે.
એન્ટર આપશો એટલે અહીં ટોટલ સેલેરી આવી ગઈ મિત્રો. હવે અહીં કોર્નર પર પ્લસની સાઇન આવશે એટલે ડ્રેગ કરશો એટલે ટોટલ સેલેરી આવી ગઈ. હવે ટોટલ પે સેલેરી, અહીં ટોટલ પે સેલેરી માટે અહીં ફરી ઇઝ ઇક્વલ ટુ કરી અહીં જે ટોટલ સેલેરી આવેલ છે તેના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ પ્લસની સાઇન હાઉસ એન્ડ પ્લસ થશે, માઇનસ પીએફ માઇનસ થશે, એન્ટર આપશું એટલે અહીં ટોટલ પે સેલેરી આવી ગઈ. માઉસથી ડ્રેગ કરશો એટલે અહીં ટોટલ પે સેલેરી આવી ગયું. તો આ રીતે મિત્રો કાઉન્ટ ઇફ ફોર્મ્યુલાની મદદથી અને ઇફના ફોર્મ્યુલાની મદદથી, પર્સન્ટેજની મદદથી અહીં આપની એટેન્ડન્સ શીટ તૈયાર કરી શકો છો. સાથે મિત્રો અમારી બીજી ચેનલ શિવસાગર સ્ટડી હિન્દીમાં પણ છે, ત્યાં પણ આ પ્રકારની માહિતી હિન્દીમાં પબ્લિશ કરવામાં આવે છે. તો અમારી બંને ચેનલને આપ સબસ્ક્રાઈબ કરી લેશો. આશા રાખું છું ફ્રેન્ડ્સ આપને આ વિડીયો ગમ્યો હશે. આપને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરશો, શેર કરશો. નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળું છું નવા વિડીયોમાં નવા ટોપિક સાથે. ત્યાં સુધી મિત્રો જય હિન્દ, જય ભારત.